एम्स की जवाबदारी मळता डॉक्टर कथेरियाए वडाप्रधाननो आभार मान्यो। राजकोट एम्स ना प्रमुख तरीके तेओ चार्ज संभाळशे। सौराष्ट्रना गामडाओने एम्स थी फायदो थशे। एम्स नुं काम झड़पथी पूर्ण थाय तेवा प्रयासो। स्पेशल अने सुपर स्पेशलिस्ट डॉक्टर्स नी सेवाओ मळशे। डिसेम्बर अथवा जान्युआरी सुधीमां कंस्ट्रक्शन काम पण पूर्ण थई जशे। सौ प्रथम तो हूँ अपना आदरणीय वडाप्रधान श्री नरेन्द्र भाई मोदी, अमरा राष्ट्रीय प्रमुख भारतीय जनता पार्टी जे पी नड्डा जी, अने गुजरातना ज अपना राज्यसभा सांसद अने अपना हेल्थ मिनिस्टर श्री मनसुखभाई मांडविया हृदयपूर्वक आभार मानु छू कि तेमणे राजकोट एम्स ना प्रेसिडेंट तरीके मारी नियुक्ति करी छे। अपने बधा जाणीए छीए कि गुजरात ने 2020 नी अंदर आदरणीय मुख्यमंत्री नरेन्द्र विजयभाइ रूपाणी था त्यारे राजकोट ने एम्स मळी। 2021 मा अहीं ओपीडी पण शुरू थई गई, आदरणीय प्रधानमंत्री श्रीए ओपीडी नी पण शुरुआत करी थी अने आजे आ काम चाली रह्युं छे। साहेब, तमे सौराष्ट्रनी खास करीने ने गुजरातनी ग्राम्य પરિસ્થિતિથી વાકેફ છો, મોટાભાગના સૌરાષ્ટ્રના જે ઇન્ટિરિયર ગામડાઓ છે એ ગામડાના લોકો ખાસ કરીને એમ્સની અંદર સારવાર લેવા માટે મધ્યમ ગરીબ વર્ગના લોકો આવતા હોય, તો તમારી જે નિમણૂક થઈ તો એને લઈને આવતા દિવસોની અંદર શું છે? એમ્સ એ એક સ્વાયત્ત બોડી છે, બધા જ પાવર દરેકે દરેક એમ્સને પોતપોતાની રીતે સારામાં સારા નિર્ણય કરવાની એમને તક મળે છે। સૌરાષ્ટ્રની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી છેવાડાના માનવી સુધી અને એમ્સમાં સારવાર ફ્રી હોય છે। સારામાં સારી ટેકનોલોજી, લેટેસ્ટ ટેકનોલોજી અને સ્પેશિયાલિટી, સુપર સ્પેશિયાલિટી અને પછી સુપર સ્પેશિયાલિટીમાં પણ સબ સ્પેશિયાલિટી આવે છે। ધારો કે ઓર્થોપેડિક સર્જન હોય, સ્પાઇન સર્જન હોય, પણ સ્પાઇનમાં પણ ખાલી નેક સ્પાઇન અને ખાલી લંબર સ્પાઇનના સર્જન પણ હોય, આ પ્રકારની સબ સ્પેશિયાલિટી સુધીની સારવાર સૌરાષ્ટ્રના અને ગુજરાતના દર્દીઓને, કચ્છના દર્દીઓને અહીં મળે એ પ્રકારનો મારો પ્રયાસ રહેશે। અત્યારે મેડિકલ સાયન્સ એટલું બધું એડવાન્સ ચાલી રહ્યું છે કે ટેલિમેડિસિનનો જમાનો છે। દૂર દરાજના ગામડામાં પણ ત્યાં પીએચસી અને સીએચસી છે, એને પણ જોડીને કઈ રીતે અહીંની લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને નિદાન થઈ શકે, ડાયગ્નોસિસ થઈ શકે અને ડાયગ્નોસિસ કર્યા પછી એની સારવાર માટે થઈને અહીંયા દર્દીને દાખલ કરીને એની સારવાર પણ પૂરેપૂરી રીતે મળે એ અમદાવાદમાં કલર મર્ચન્ટ બેંક વિવાદમાં આવી છે। એક વ્યક્તિ સાથે ઠગાઈ કરી હોવાની ફરિયાદ, આરોપીએ ફરિયાદીના નામે 20 લાખની લોન મેળવી ખોટી સહી કરી વધુ 1 લાખની આત્મનિર્ભર લોન મેળવી, ધમકીઓ આપી 84,000 રોકડ અને ચેક પડાવ્યા હતા। બેંકના જનરલ મેનેજર કિન્નર શાહ સહિત 8 સામે ફરિયાદ, કલર મર્ચન્ટ બેંક ફરી આવી વિવાદમાં, વધુ એક વ્યક્તિએ ઠગાઈની નોંધાવી છે ફરિયાદ। જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે। જિગ્નેશ, કેટલા લોકો સાથે આ રીતે ઠગાઈ કરી છે આ બેંકે? પ્રીતિ, વાત કરવામાં આવે તો કલર મર્ચન્ટ બેંકની આ વધુ એક ફરિયાદ છે। અગાઉ આર્થિક ગુના નિવારણ શાખામાં ફરિયાદ નોંધાઈ હતી, ત્યારબાદ ખાડિયા પોલીસ મથકે અને હવે વધુ એક ફરિયાદ ઘાટોડિયા પોલીસ મથકે નોંધાઈ છે, જેમાં ચિંતન શાહ કે જે એજન્ટ છે તેની સાથે કિન્નર શાહ કે જે કલર મર્ચન્ટ બેંકના જનરલ મેનેજર છે, નિલેશ મહેતા કે જેઓ કલર મર્ચન્ટ બેંકના અધિકારી છે અને સાથે કુલ મળી કુલ 8 લોકોએ આખી ફરિયાદ જે છે આરોપી સાથે છેતરપિંડી આચરી હતી। ફરિયાદી અતુલભાઈ કડિયા કે જેઓએ કલર મર્ચન્ટ બેંકમાં પોતાના નામે કોઈ એકાઉન્ટ ખોલાવ્યું ન હોવા છતાં આરોપીઓએ તેમના નામનું એક કરંટ ખાતું ખોલાવ્યું અને તેમાં 20 લાખ રૂપિયાની લોન મંજૂર કરાવી હતી। ખોડિયાર ટ્રેડર્સના નામે આજે એકાઉન્ટ ખોલાવવામાં આવ્યું હતું, ત્યારબાદ તે એકાઉન્ટના આરટીજીએસ અને અન્ય ફોર્મ પર ખોટી સહીઓ કરી અને ફરીશ્રીના નામની જ, એટલે કે જે અતુલભાઈ છે તેમના નામની જ 1 લાખ રૂપિયાની વધુ એક આત્મનિર્ભર લોન મેળવી હતી અને ત્યારબાદ ફરીને ધમકી આપી, એટલે ફરિયાદીને ધમકી આપી અતુલભાઈ પાસેથી 84,000 રોકડા તેમને પડાવ્યા હતા, એટલે કે કુલ 21 લાખ અને 84,000 રૂપિયાની આ ઠગાઈ આચરવામાં આવી હતી। તે મામલે ઘાટલોડિયા પોલીસે કુલ 8 વિરુદ્ધ ફરિયાદ નોંધી અને તેમના વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવાની શરૂઆત કરી છે। આભાર જિગ્નેશ તમામ વિગતો માટે।